નમસ્તે બાળકો, અગાઉના વિડીયોમાં પ્રશ્ન 12 સુધી સોલ્યુશન જોયું. હવે પ્રશ્ન 13 જોઈએ. બેમાંથી કયું ચિત્ર ગમે? ગમતા ચિત્રમાં રાઈટની નિશાની કરો. તો આ બંનેમાંથી તમને કયું ચિત્ર ગમ્યું? તો જે ગમે તેની સામે રાઈટ કરો. આ બંને ચિત્રમાં કયું ગમ્યું? તો આ ચિત્ર. તો તેની સામે રાઈટ કરો. આ બંનેમાં કયું ચિત્ર ગમ્યું? તો જે ગમે તેની સામે રાઈટ કરો. આ બે ચિત્રોમાં શું સરખું છે? તો આ બે ચિત્રો એક જ પ્રાણી કે પક્ષીના છે. આ બે ચિત્રોમાં શું જુદું છે? તો આ બે ચિત્રોમાં એક અસલી અને એટલે કે તેનું એક અસલી ચિત્ર આપેલું છે અને એક કાર્ટૂન એટલે કે દોરેલું ચિત્ર છે. તમે આવા ચિત્રો જોયા છે? તો હા, અમે આવા ચિત્રો જોયા છે. પ્રશ્ન 15. તમે જોયેલા કાર્ટૂનની બાજુમાં રાઈટ કરી નીચે નામ લખો. તમે જે ટીવીમાં કાર્ટૂન જોયા હોય તેના નામ અહીં લખવાના છે. રાઈટની નિશાની કરીને નામ લખવાના છે. તો આ શાનું છે? કયું કાર્ટૂન છે? તો છોટા ભીમ. તો છોટા ભીમ અહીંયા લખી અને રાઈટની નિશાની કરવી. આ જોયેલું છે? કયું છે? નોબિતા ને ડોરેમોન. તો તેની સામે રાઈટ કરો. આસાનું છે? પિકાચુ. તો પિકાચુ લખીને રાઈટ કરો. આ જોયું છે? તો મિકી માઉસ લખીને રાઈટ કરો. ટોમ એન્ડ જેરી. તો લખીને રાઈટ કરો. શાનું છે ચિત્ર? કઈ કાર્ટૂનનું છે? મોટું પતલું. તો મોટું પતલું લખીને રાઈટ કરો. ચિત્ર દોરીએ એટલે કે અહીં જે ચિત્ર આપેલું છે તેને અહીં પૂર્ણ કરવાનું છે. પહેલાં અધૂરું છે, પછી થોડું અધૂરું છે, પછી થોડું પૂર્ણ કરેલું છે. પહેલાં થોડું અધૂરું છે, પછી તેનાથી વધારે કરેલું છે, તેનાથી વધારે પૂર્ણ કરેલું છે. એ રીતે આ બોક્સમાં પૂર્ણ કરવાનું છે. એવી જ રીતે આ બે બીજા બે ચિત્રો આપેલા છે તે પૂર્ણ કરવાના છે. પ્રશ્ન 18. કવિતા અભિનય સાથે ગાઓ. ચપટી વગાડતા આવડી ગઈ. શું નામ છે ભાઈ ગીતનું, એટલે કે કવિતાનું શું નામ છે? ચપટી વગાડતા આવડી ગઈ. બા મને ચપટી વગાડતા આવડી ગઈ, મારી ચપટી વાગે છે પટ પટ પટ, જાણે ફૂટે બંદૂક કરી ફટ ફટ ફટ. બા મને બિલ્લી વગાડતા આવડી ગઈ, તું કપડાં ધોયે ભલે ધપ ધપ ધપ, હું પાણીમાં નહીં કરું છબ છબ છબ. મારી ચપટી ભીંજાય જાય ડબ ડબ ડબ, બા મને મુન્ની રમાડતા આવડી ગઈ, બા મને ચપટી વગાડતા આવડી ગઈ. તો મજા આવી ને ગીત સાંભળવાની. પ્રશ્ન 19. નીચેના પ્રાણીઓ પક્ષીઓ ક્યાં જોયા હતા? કેવા હતા તે લખો. તો પહેલું ચિત્ર શાનું છે? મોર. મેં ખેતરમાં મોર જોયો હતો. બે વાક્યો બનાવવાના રહેશે. બીજું, તેને રંગબેરંગી પીંછા હતા. તો બીજું વાક્ય પણ અહીંયા લખવાનું રહેશે. શાનું ચિત્ર છે? પોપટ. મેં ઝાડ પર પોપટ જોયો, તેની ચાંચ લાલ
હતી. શેનું ચિત્ર છે? વાઘ. મેં જંગલમાં વાઘ જોયો હતો, તેના પર કારા પટ્ટા છે. સાબર. મેં જંગલમાં સાબર જોયું હતું, તેના માથે શિંગડા હતા. કબૂતર. મેં આકાશમાં કબૂતર જોયું હતું, તેની આંખ રાતા રંગની હતી. ઘોડો. મેં તબેલામાં ઘોડો જોયો, તેની પૂંછડી જાડી હતી. કાગડો. મેં ઘર પર કાગડો જોયો હતો, તે કારા રંગનો હતો. ઊંટ. મેં રણમાં ઊંટ જોયું હતું, તેના પાંખ લાંબા હતા. સસલું. મેં ખેતરમાં સસલું જોયું હતું, તેના કાન લાંબા હતા. મેં જંગલમાં સિંહ જોયો હતો, તેના શરીર પર લાંબા વાળ હતા, એટલે કે કેશવાહિની હતી માથે. હાથી. મેં રસ્તા પર હાથી જોયો હતો, તેના પગ જાડા હતા. બગલો. મેં નદીમાં બગલો જોયો હતો, તેની ચાંચ લાંબી હતી. પ્રશ્ન 20. પશુ પંખી ખોરાક લેવાની ટેવનું અવલોકન કરો, તે મુજબ અભિનય કરો, એટલે કે તે જોઈને અભિનય કરવાનું છે. પ્રશ્ન 21. વાંચો અને જોઈને લખો, તો જે પ્રમાણે હોય તે પ્રમાણે વાંચી અને લખવાનું છે. જબ્બો. તો અહીં જબ્બો લખવાનો છે. થપ્પો. તો અહીં થપ્પો લખવાનો છે. કાકરા. તો અહીં કાકરા લખવાના છે. ધક્કો. મુઠ્ઠી. આંબલી. પટ્ટી. એકો. મંદિર. બુટ્ટી. ચડ્ડી. ખંજરી. તો આ રીતે આપેલા શબ્દો લખવાના છે. એવી જ રીતે વાંચો અને જોઈને લખો. તો ડબ્બામાં લાડુ છે, તો આ વાક્ય અહીં લખવું. પિયુષ પાસે દડો છે, તો આ વાક્ય અહીં લખો. શ્રી કૃષ્ણ માથે મુગટ છે, તો અહીં લખો. રાજાઓ યજ્ઞ કરતા હતા, તો આ વાક્ય અહીં લખવું. ગામમાં ઘણા ડુક્કર હતા, તો અહીં વાક્ય લખવું. એવી રીતે વાંચો અને જોઈને લખો. તો આ અક્ષર અહીં વાંચીને લખો. ફકરો વાંચી સ્ર ક્ષ અને જ્ઞ મૂળાક્ષર તેમાં આવતા હોય તેવા શબ્દો શોધી નીચે કે લીટી દોરો. એક રાજા, તેનું નામ શ્રીધર. સ્ર આવ્યો તો તેની નીચે લાઈન દોરવી. તે ક્ષત્રિય હતો તો ક્ષ આવ્યો તે તેની સાથે નીચે લીટી દોરવી. તેને એક રાણી, તેનું નામ પ્રજ્ઞા. બંનેને ભગવાન પર ખૂબ શ્રદ્ધા, તો શ્રની નીચે લીધી દોરવી. રાજા ધર્મપરાયણ. રાજાને ખૂબ યજ્ઞ કર્યા, તો યજ્ઞ નીચે લીધી દોરવી. જ્ઞાનનો ભંડાર, તો જ્ઞાન નીચે લીધી દોરવી. ઋષિઓને માન આપે ને દુશ્મનોને ક્ષમા, તો ક્ષમા નીચે લીધી દોરવી.
વૃક્ષો નીચે લીટી દોરવી, પૂજા કરે, પક્ષીઓને જળ નાખે એટલે કે પક્ષી નીચે લીટી દોરવી, રાજા ક્ષમનું મહત્વ સમજે તો ક્ષ એટલે કે ષ જોડે નીચે લીટી શ્રમના નીચે દોરવી, પ્રજા પણ શ્રમનું મહત્વ સમજે તો શ્રમ નીચે અંડરલાઈન કરવી, તેની પ્રજા સુખી હતી. તો ફકરામાં આવતા શબ્દો અહીં લખવાના છે. શ્રીધર, શ્રદ્ધા, ક્ષમ, ક્ષત્રિય, શ્રમા, વૃક્ષ, પક્ષી, પ્રજ્ઞા, યજ્ઞ, જ્ઞાન, તો એ પ્રમાણે શબ્દો લખવાના છે. પ્રશ્ન 25. નીચેના શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. 1. પાણી, છોડને પાણી પીવડાવો. બાગ, તો બાગમાં સુંદર ફૂલ છે. પેટી, તો કચરો કચરા પેટીમાં નાખો. ડગલો, દાદાએ ડગલો પહેર્યો છે. દિવસ, દિવસે ગરમી લાગે છે. હજાર, મારી પાસે 1000 રૂપિયા છે. રસ્તો, હું રસ્તા ઉપર ચાલું છું. ટોપી, વાંસરીવાએ ટોપી પહેરી છે. નદી, ઉંદરો નદીમાં ડૂબી ગયા. વાંસરી, મોહન વાંસરી વગાડે છે. પ્રશ્ન 26. પાઠના ક્રમમાં વાક્યો ગોઠવો. એટલે કે આ રીતે જે આગળ શબ્દો આપેલા છે એ પ્રમાણે અહીં લખવાનું. એટલે કે પહેલું વાક્ય કયું આવશે? તો એક હતું ગામ, તો એક વાક્ય અહીંયા લખવાનું. બીજું કયું વાક્ય આવશે? જ્યાં જુઓ ત્યાં ઉંદર જ ઉંદર, તો કયું આવશે? બ, એટલે કે જ્યાં જુઓ ત્યાં ઉંદર જ ઉંદર. જે આ નીચે આપેલું છે ખૂબ સ રસ અભિનંદન, તો એ પ્રમાણે વાક્યો બનાવવાના છે. તો ખૂ હોય તો પહેલું વાક્ય એક હતું ગામ, ખૂ વાળું વાક્ય અહીંયા લખવું. બીજો બ હોય તો બે બ વાળું વાક્ય અહીંયા લખવું. ત્રીજો સ છે શબ્દ, તો એ ત્રીજું વાક્ય અહીંયા લખવું. પછી ર છે, તો ચોથામાં ર પ્રમાણે તે વાક્ય લખવું, એ પ્રમાણે કરું. પ્રશ્ન 27. વાંચો અને મજા પડે તો મિત્રને કહો. જ્યાં હસવા માટેના કોયડા છે વાંચી અને તે મિત્રને કહેવા. પ્રશ્ન 28. શબ્દ બનાવી આ બોક્સમાં લખો, એટલે કે નમૂનો આપ્યો છે. તો આ જે એક બિંદુ આપેલું છે ટપકું, તેના નીચે કયો અક્ષર છે? ક, તો એ રીતે લખવાનું. બે આપ્યા હોય તો મ, ત્રણ આપ્યા હોય તો ર, ચાર આપ્યા હોય તો ક, પાંચ આપ્યા હોય તો અણ, છ આપ્યા હોય તો શ, અને સાત આપ્યા હોય તો ચ. નમૂનો આપ્યો છે એટલે કે ઉદાહરણ આપ્યું છે. તો એક બિંદુ છે તો કયો શબ્દ છે? ક, તો એ લખવો ક. કેટલા બિંદુ આપેલા છે? ત્રણ, તો અહીંયા ત્રણમાં કયો અક્ષર છે? ર, તો અહીં લખવો ર. એવી રીતે અહીંયા કેટલા આપેલા છે? સાત, તો સાતમાં કયો અક્ષર છે? ચ, તો અહીં લખવો ચ. કેટલા બિંદુ આપેલા છે? ત્રણ, તો અહીં ત્રણમાં કયો શબ્દ આપેલો છે? ર, તો અહીં લખવો ર. કેટલા બિંદુ આપેલા છે? બે, તો બેના નીચે કયો શબ્દ છે? મ, તો અહીં લખવો મ. કેટલા બિંદુઓ છે? પાંચ, તો અહીં પાંચમાં કયો શબ્દ છે? અણ, તો અહીંયા લખવો અણ, તો કયો શબ્દ બનશે? મ ણ. એવી રીતે આગળ. કેટલા બિંદુ આપેલા છે? ત્રણ, તો ત્રણમાં કયો અક્ષર છે? ર, તો અહીંયા લખવો ર. કેટલા બિંદુ છે? ચાર, તો તે ઘ, તો અહીં લખવો ગ, ર ગ. એવી રીતે બાકીના શબ્દો લખવા.
પ્રશ્ન 29 બિલાડીથી બચવા ઉંદરે કઈ ઉક્તિ કરી તે વિશે વાક્ય લખો બિલાડીથી બચવા ઉંદરે કઈ ઉક્તિ કરી તે વિશે પાંચ વાક્યો લખો તો ચિત્ર જોઈને આપણે વાક્ય બનાવવાના છે તો આ ચિત્રનું બરોબર અવલોકન કરવાનું છે આ એક પ્રયોગશાળા છે એટલે કે આ શાનું ચિત્ર છે પ્રયોગશાળા તેમાં તોફાની બિલાડી અને ઉંદર ઘૂસી ગયા છે બિલાડી ઉંદરની પાછળ પડી જાય છે ઉંદર તેનાથી બચવા દોડમ દોડી કરી મૂકે છે એવામાં ઉંદરને એક અરીસો દેખાય છે ઉંદર તેની સામે ઊભો રહે છે તેનું ચિત્ર મોટું દેખાય છે આ જોઈને બિલાડી ઉંદરને જોઈ ડરીને ભાગી જાય છે